मित्रों स्वागत है तमारू तमारी मनगमती चैनल गुरु ज्ञान गुजराती में। अमारी चैनल ने लाइक शेयर और सब्सक्राइब कर आटलो बधो प्रेम आपवा बदल आप सर्वेनो खूब खूब आभार। तमे जाणो छो तेम गुरु ज्ञान गुजराती चैनल में आपने धोरण 1-8 शैक्षणिक विडियो तथा स्वाध्याय कार्यना विडियो मळे छे। जो तमारे आ विडियो नियमित जोवा होय तो हमणे ज अमारी चैनल सब्सक्राइब करी बाजूनुं बेल बटन दबावी ऑल नोटिफिकेशन पर क्लिक करी दो, जेथी तमने अमारा विडियो अने अमने तमारो प्रेम भर्यो सहकार सतत मळतो रहे। मित्रों आजना होम लर्निंग विडियो में आपणे NCERT नवा अभ्यासक्रम 2021 मुजब धोरण 4 विषय कूहू गुजराती जे नवुं पाठ्यपुस्तक 2021 आव्युं छे तमारुं तेनी अंदर 5-4 सिंह घूगवे बकरो भागे पाठनी संपूर्ण समझ मेळवाना छीए। अत्यारे तमे जे जोई रह्या छो ते पाठनो भाग 1 छे, परंतु ए पहला जो तमे आगळना पाठनो विडियो ना जोयो होय तो ऊपर आ बटन पर मळी जशे, त्यांथी जोई शको छो। धोरण 4 विषय कूहू गुजरातीना बधा ज पाठना विडियोनी प्लेलिस्टनी लिंक पण तमने नीचे डिस्क्रिप्शन बॉक्समां आपेली छे, त्यांथी पण तमे गमे ते पाठ जोई शको छो। विडियो पूरो ध्यानपूर्वक जोशो तो पाठ 4 सिंह घूगवे बकरो भागेनी संपूर्ण समझ तमने मळी जशे। तो चालो मित्रों शुरू करिए पाठ 4 सिंह घूगवे बकरो भागे नी समझ। पाठ 4 सिंह घूगवे बकरो भागे एमां प्रवृत्ति 1 शुं कहे छे मित्रों? आओ एक सरस मजानुं गीतड़ू गाईए अने हा गाता गाता हरणा बनी नाचवा कूदवानी मजा पण लईशुं ज। तो चालो ऊभा थई जाओ। तो तमारे आ गीत गाता गाता ऊभा थवानुं छे अने गीत गाता गाता हरणा बनीने नाचवा कूदवानी पण तमारे मजा लेवानी छे। हुं अत्यारे आ गीत गाउं छुं, तमे सांभळवानुं छे अने पछी तमारे ते गीत गावानुं छे। सुंदर वन में वसता हरणा झरणा ना जल पीता हरणा लीला तरणा चरता हरणा अद्भुत रमणा करता हरणा हेत भरया शाहीचे हरणा रंग भरया शा नाचे हरणा दर्शन थी दिल खेचे हरणा अंतर मां रस सींचे हरणा वाला ओमन हरणा हरणा छे नाजुक ने नमणा हरणा रमवा आंगण आओ हरणा लाओ वनो लाओ हरणा। मित्रों तमारे आ गीत गावानुं छे अने तेनी मजा पण लेवानी छे। तमारी प्रवृत्ति 2 शुं कहे छे मित्रों? हरणानी जेम 4 लांबा कूदका एटले के 4 मोटी छलांग मारो। हरणा जेवी छलांगने हरणफाड़ पण कहेवाય એ તમને ખબર છે। હવે આપણે બીજા પ્રાણીઓ પક્ષીઓને પણ યાદ કરીએ, આવું મોટે ભાગે કોણ કરે? પ્રાણી પક્ષીનો ક્રમ તમારે ખાનામાં લખવાનો છે। અ છે અને બ, અમાં જે વસ્તુ આપેલી છે તે બમાંનું કોણ કરી શકે છે તે તમારે અહીંયા લખવાનું છે। તો ચાલો જોઈ લઈએ। પહેલું છે રંગ બદલી શકે, તો મિત્રો કોણ રંગ બદલી શકે? તો કાચિંડો, તો આપણે જે કાચિંડાનો ખ છે તે અહીંયા લખીશું। 2 છે લાંબો સમય પાણી વગર રહી શકે, તો કોણ પાણી વગર રહી શકે? તો ગ ઊંટ લાંબો સમય પાણી વગર રહી શકે, તો આપણે અહીંયા ગ લખી અને પૂરું કરીશું। ત્રીજું ઊંધું લટકીને ચાલે છે, કોણ ઊંધું લટકીને ચાલે છે? ચામાચીડિયું, તો આપણે અહીંયા બ લખીશું। 4 માણસની જેમ બોલી શકે છે, કોણ માણસની જેમ બોલી શકે? તો 6 પોપટ માણસની જેમ બોલી શકે છે, તો આપણે અહીંયા 6 લખીશું। 5 રાત્રે પણ જોઈ શકે છે, કોણ રાતે જોઈ શકે છે? તો અ ગુવર રાતે જોઈ શકે છે, તો આપણે અહીંયા અ લખીશું। 6 પીંછા ફેલાવીને કળા કરે છે, તો કોણ પીંછા ફેલાવીને કળા કરે છે? તો જ મોર, તો આપણે અહીંયા જ લખી અને પૂરું કરીશું। 7 ગંધ પારખી વસ્તુ શોધી કાઢે છે, કોણ? તો કૂતરો, તો કૂતરાનો ક આપણે અહીંયા લખીશું। 8 પાણી અને જમીન બંને જગ્યાએ જીવી શકે છે, તો કોણ જીવી શકે મિત્રો? કાચબો, તો કાચબાનો ટ જે છે તે આપણે અહીંયા લખીશું। 9 એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદી શકે છે, તો કોણ કૂદી શકે મિત્રો? તો વાંદરો, તો આપણે અહીંયા ચ લખીશું। 10 2 કટકા થાય તો એ જીવતું રહે છે, તો કોણ જીવતું રહે છે મિત્રો? તો અળસિયું, તો આપણે અહીંયા ગ લખી અને સરસ રીતે પૂર્ણ કરીશું। આગળની પ્રવૃત્તિ શું કહે છે મિત્રો? આપણે હવે વાર્તા સાંભળવી છે ને, આ વાર્તામાં બકરીનો શિકાર કરીને સિંહ ખાઈ જતો હશે કે જુદું થતું હશે? જોઈએ તો ખરા, વાર્તા સાંભળો અને વાંચો।
तो मित्रों पहला तमारे वार्ता सांभळवानी छे, हूँ समझावीश अने पछी वांचवानी छे। वार्ताओं नाम छे साचो बेटो अने खोटो बेटो। तो अहीं चित्रों में तमे जोशो तो एक सिंहण छे, तेनुं दूध पीता बे बच्चा देखाय छे। एक सिंहनुं बच्चू छे अने एक बकरीनुं बच्चू छे। हवे आ बन्नेमांथी कोण साचो बेटो छे अने कोण खोटो बेटो छे ते आपणे जोईशुं। एक सिंहणने बच्चू जन्म्यू। सिंह बच्चा माटे जात जातनो खोराक लावी आपतो। सिंहण बच्चाने जीवनी जेम जाळवती। एक वखत सिंह वनमां फरी रह्यो हतो, शिकारनी शोधमां हतो, परंतु कोई प्राणी न देखाता ते एक झाड नीचे हताश थईने बैठो हतो। एवामां एक बकरीनुं बच्चू आम तेम कूदका मारतुं तेनी नजरे पड्युं। सिंहे तेने पकड़ी लीधुं, परंतु तेने मारता तेनो जीव चाल्यो नहीं, तेने दया आवी। तो मित्रों एक सिंहण छे, तेने एक बच्चू जन्म्यू छे अने તે સિંહણનો જે પતિ છે સિંહ તે બચ્ચા માટે જુદા જુદા ખોરાક લઈ આવતો હતો। હવે એક વખત સિંહ વનમાં ફરી રહ્યો હતો, તે શિકારની શોધમાં હતો, પરંતુ તેને કોઈ પ્રાણી દેખાયું નહીં। આથી તે હતાશ થઈને એક ઝાડ નીચે બેઠો હતો। એવામાં તેને એક બકરીનું બચ્ચું કૂદકા મારતું દેખાયું। સિંહે તેને પકડી લીધું, પરંતુ તેને દયા આવી હોવાથી તેને માર્યું નહીં। મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે, તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય, હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે। સિંહ બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈ ગયો। સિંહણ લવારું જોઈને નવાઈ પામી। તેણે સિંહને પૂછ્યું, આ બકરીનું જીવતું બચ્ચું કેમ લાવ્યા? શું તે આપણો શિકાર નથી? સિંહે કહ્યું, મને કુદરતી રીતે તેના ઉપર હેત ઉપજ્યું, એટલે તેને મારી ન શક્યો। તો સિંહ તે બચ્ચાને સિંહણ પાસે લઈ જાય છે અને સિંહણ આશ્ચર્ય સાથે પૂછે છે કે તમે શું કામ આ બકરીનું જીવતું બચ્ચું લઈ આવ્યા છો? તે આપણો શિકાર છે। તો સિંહ કહે છે કે કુદરતી રીતે મને તેના પર પ્રેમ ઉપજ્યો છે, એટલે હું તેને મારી શક્યો નહીં। સિંહણ બોલી, તો હું પણ તેને નહીં મારું, ભલે તે આપણે ત્યાં રહે, તે પણ ધાવતું બાળ છે, એટલે આપણા બચ્ચા જોડે મોટું થશે। તો આ સાંભળી સિંહણ પણ બોલી, તો હું પણ તેને મારીશ નહીં અને તે આપણા બચ્ચા સાથે મોટું થશે। બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે ઉછરવા લાગ્યું। બંને બચ્ચા સાથે સાથે દૂધ પીએ, સાથે રમે અને આનંદ કરે। તેમને રમતા જોઈ સિંહ અને સિંહણ ખુશ થાય। બકરીનું બચ્ચું પણ એ બંનેની હૂંક મળતા ખુશખુશાલ હતું। સમય પાણીના રેલાની જેમ વહેવા લાગ્યો। બકરીનું બચ્ચું તો સિંહણને ધાવીને ખૂબ હૃષ્ટપુષ્ટ થઈ ગયું હતું। હવે તે કદાવર બકરો બની ગયું હતું। તેની આગળ સિંહનું બચ્ચું પણ નાનું લાગતું હતું। હવે આ જે બકરીનું બચ્ચું હતું તે સિંહના બચ્ચાની સાથે ઉછરવા લાગે છે, તે સિંહના બચ્ચા સાથે રમે છે, દૂધ પીવે છે અને સમય પસાર થતાં તે મોટું અને હૃષ્ટપુષ્ટ બકરો બની જાય છે। તેની આગળ જે સિંહનું બચ્ચું હતું તે પણ નાનું લાગતું હતું। સિંહણ આ પોતે ઉછેરેલા બકરાને મોટીઓ કહેતી હતી અને પોતાના બચ્ચાને નાનીઓ। સિંહણનું બચ્ચું બકરીના બચ્ચાને મોટા ભાઈ તરીકે માન આપતું હતું। તો સિંહણ તો મિત્રો સિંહણે જે બચ્ચાને ઉછેર્યું છે તે બકરાને તે મોટીઓ કહેતી હતી અને પોતાના બચ્ચાને નાનીઓ કહેતી હતી, અને સિંહણનું જે બચ્ચું હતું તે પણ બકરાને મોટા ભાઈ તરીકેનું માન આપતું હતું। હવે મિત્રો આગળ શું થશે તે આપણે જોઈશું। એક વખત નાનીઓ અને મોટીઓ રમત રમતમાં એવી જગ્યાએ પહોંચી ગયા જ્યાં ઘણા હાથી હતા। હાથીઓને જોઈ સિંહનું બચ્ચું જનુની બની ગયું। તે ગુરકતું હાથી સામે જવા લાગ્યું, એટલે બકરો કહેવા લાગ્યો, અરે મૂર્ખ, તું વળી બળિયા સામે બાદ ભીડવા ક્યાં તૈયાર થયો? આ હાથીઓ તો મોટા મોટા વૃક્ષોને ઉખેડી નાખે તેવા હોય છે, તેની આગળ આપણું શું ગજવું? માટે એવો નાનીયા પાછો ફર। તો એક દિવસ આ નાનીઓ અને મોટીઓ રમત રમતમાં એવી જગ્યાએ પહોંચી જાય છે જ્યાં ઘણા બધા હાથીઓ હતા। સિંહનું બચ્ચું હાથીઓને જોઈ અને જનુની બની જાય છે। તે ગુરકતું અને વાજ કરતું હાથીઓ પાસે જવા લાગે છે, તો બકરો તેને પાછો વાળતો કહેવા લાગે છે કે હાથીઓ બળિયા હોય છે, તેમની સામે આપણાથી બાદ ભીડાય નહીં, તે તો મોટા મોટા વૃક્ષો ઉખેડી નાખે છે, તો આ એમની આગળ આપણું કશું ગજું છે નહીં, એટલે તું પાછો ફર। સિંહનું બચ્ચું બકરાનો મોટા ભાઈ તરીકે આદર રાખતું હતું, તેથી તેણે આજ્ઞાનો અનાદર કર્યો નહીં। તરત જ તે પાછું ફર્યું, પછી બંને ઘરે આવ્યા। સિંહણે કહ્યું, તમે અત્યાર સુધી ક્યાં હતા?
ક્યારની હું તમારી રાહ જોતી હતી. મોટીઓ બોલ્યો, માં, રમત રમતમાં અમે જરા દૂર નીકળી ગયા હતા. એ તો સારું થયું કે મને સારી બુદ્ધિ સૂજી, નહીંતર આજે તો મારા ભાઈનો ભૂક્કો બોલી જવાનો હતો. તો સિંહણનું જે બચ્ચું હતું તે બકરાને માન આપતું હતું, આથી તેણે બકરાની વાત માની લીધી અને બંને ઘરે પાછા ફર્યા. સિંહણ બંનેની ઘરે રાહ જોતી હતી અને તેણે અને સિંહણ પૂછે છે કે અત્યાર સુધી તમે ક્યાં હતા? તો મોટીઓ જે બકરો હતો તેણે કહ્યું કે રમત રમતમાં અમે ઘણા દૂર નીકળી જવાના હતા, પણ મારી સારી બુદ્ધિને લીધે આજે મારા ભાઈનો જીવ બચ્યો છે. આ સાંભળી સિંહણ ચોંકી ગઈ. તેણે બકરાને પૂછ્યું, બેટા કંઈ ચોખવટથી વાત કર, ક્યાં ફસાઈ ગયા હતા તમે? બકરાએ કહ્યું, માં, એક ઠેકાણે હાથીઓને જોઈને મારો ભાઈ ખૂબ ઉશ્કેરાઈ ગયો હતો. તે હાથીને મારવા માટે સામે ધસી જતો હતો, પણ મેં તેને રોક્યો. તે મારી વાત માની ગયો, નહીંતર હાથીઓએ તેને મારી જ નાખ્યો હોત. માં, મેં સારું કર્યું ને? તો સિંહણ ગભરાઈ જાય છે અને તે બકરાને પૂછે છે કે તું બેટા ચોખવટથી વાત કર કે આજે શું થયું હતું. તો બકરો બધી વાત કરે છે કે આજે રમત રમતમાં અમે હાથીઓના વિસ્તારમાં ગયા હતા, ત્યાં ઘણા બધા હાથીઓ હતા અને મારો ભાઈ હાથીઓને જોઈને ઉશ્કેરાઈ ગયો હતો. મેં તેને પાછો વાળ્યો, નહીં તો આજે એનો જીવ જાત. સિંહણે કહ્યું, બેટા, તું બધી બાબતોમાં હોશિયાર છે, પણ તારી અને અમારી જાત જુદી છે. હવે તું ડાયો થઈને તારા બકરાના ટોળામાં ચાલ્યો જા. આજે મારા બેટાએ મોટા ભાઈ તરીકે તારી આજ્ઞા પાડી છે, પરંતુ હવે તે મોટો થયો છે, ખરો સિંહ બન્યો છે. કોઈ દિવસ તને અને હાથીને પણ સપાટામાં લઈ પૂરા કરી નાખશે. તેણે સિંહણની આંખોમાં જોયું અને બધી વાત સમજી ગયો. બીજે દિવસે વહેલી સવારે તે ત્યાંથી જતો રહ્યો. તો બકરાએ બધી વાત કરી તો સિંહણે કીધું કે બેટા, તું મોટો છે અને બધી બાબતોમાં હોશિયાર છે, પરંતુ તારી બકરાની જાતિ અને અમારી સિંહની જાતિ જુદી છે. એટલે તું હવે તારા બકરાના ટોળામાં જતો રહે. મારા સિંહ દીકરાએ આજે મોટા ભાઈ તરીકે તારી આજ્ઞા પાડી છે, પરંતુ હવે તે મોટો થયો છે અને સિંહ બન્યો છે. કોઈક દિવસ તે ગુસ્સે થશે અને તને અને હાથીની પણ સપાટામાં લઈ અને પૂરા કરી નાખશે. આ સાંભળી બકરાએ સિંહણની આંખમાં જોયું, તે બધી વાત સમજી ગયો અને બીજે દિવસે જે બકરો હતો તે તેના બકરાના ટોળામાં જતો રહ્યો. તો મિત્રો, કેવી સરસ મજાની વાર્તા છે નહીં? હવે આ વાર્તા પરથી તમારે વાતચીત કરવાની છે. આ વાતચીત તમારે તમારા મોટા ભાઈ બહેન કે માતા પિતા સાથે કરવાની છે. શું છે વાતચીતમાં? તમે સિંહણ હોત તો છેલ્લે તમે શું કર્યું હોત? અલગ અલગ જ્ઞાતિના પ્રાણીઓને સાથે રહેતા રમતા તમે જોયા છે, તમારો અનુભવ કહો. તમે કૂતરા, બિલાડી, ગાય, ભેંસ કે બીજાને કોઈ પ્રાણીને રમાડો ત્યારે શું શું કરો? મોટા ભાઈ કે બહેનની આજ્ઞા માનવી જોઈએ શા માટે? તમે કોનું કોનું કહ્યું માનો છો, કેમ? તો આ બધી વાતચીત તમારે તમારા વાલી સાથે કરવાની છે. આગળની પ્રવૃત્તિ શું કહે છે મિત્રો? તમે વાર્તા સાંભળવાની મજા માણી હવે વાર્તાને યાદ કરતાં કરતાં એક શબ્દમાં પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, નીચેના જે પ્રશ્નોના જવાબ છે તમારે તે એક શબ્દમાં લખવાના છે. ચાલો જોઈ લઈએ. એક, બકરીનું બચ્ચું અને સિંહનું બચ્ચું ખરેખર એકબીજાના ભાઈ હતા? તો અહીંયા આવશે ના. બે, લવારાને કોણે ઉછેર્યું હતું? તો જવાબ આવશે સિંહણે. ત્રીજું, કોનું બચ્ચું શિકારી ન હતું? તો જવાબ આવશે બકરીનું બચ્ચું. ચાર, બકરી અને સિંહના બચ્ચામાંથી કોનું બચ્ચું નાનું લાગતું હતું? તો સિંહનું બચ્ચું. પાંચ, આ વાર્તામાંથી એક માનવાચક શબ્દ શોધીને લખો. તો માનવાચક શબ્દ થશે મોટા ભાઈ. તો આ રીતે મિત્રો તમારે આ પ્રશ્નોના જવાબ પૂર્ણ કરી સરસ રીતે લખવાના છે. આગળની પ્રવૃત્તિ કહે છે, વાર્તાના આધારે વાક્ય ખરું છે કે ખોટું છે તે કહો. ખરું હોય તો સિંહની જેમ તમારે ગર્જના કરવાની છે અને હાવ લખવાનું છે, અને ખોટું હોય તો બકરીની જેમ બોલવાનું છે, બે બે, અને જે ખાનું છે તેમાં બે બે લખવાનું છે. જોઈ લઈએ. પહેલું છે, શિકારની શોધમાં નીકળેલા સિંહે બકરીના બચ્ચાને પકડ્યું. તો આ વાક્ય સાચું છે એટલે આપણે લખીશું હાવ. બીજું, સિંહને થયું કે આ બચ્ચું સિંહણને ગમશે, તો બીજા ખાનામાં પણ આપણે હાવ લખવાનું છે, કારણ કે આ વાક્ય સાચું છે. ત્રીજું, બકરીના બચ્ચાને જોઈને સિંહણને થયું પતિદેવા સરસ ભોજન લાવ્યા છે, તો આ વાક્ય પણ સાચું છે, તો આપણે હાવ લખીશું. ચાર,
બકરીનું બચ્ચું નાનું હતું તેથી સિંહણે તેને સ્વીકારી લીધું. આ વાક્ય પણ સાચું છે એટલે આપણે હાઉ લખીશું. 5. થોડા દિવસમાં બકરીનું બચ્ચું કદાવર બની ગયું. આ વાક્ય પણ સાચું છે એટલે આપણે હાઉ લખીશું. 6. કદાવર બચ્ચાને સિંહણ મોટા ભાઈ કહેતી હતી. તો આ વાક્ય ખોટું છે એટલે આપણે 2-2 લખીશું. 7. એકવાર મોટિયો હાથીની પાછળ પડ્યો. આ વાક્ય પણ ખોટું છે એટલે આપણે અહીંયા 2-2 લખીશું. 8. મોટિયાએ નાનિયાને હાથી પર હુમલો કરતા રોક્યો તે સિંહણને ન ગમ્યું. આ વાક્ય સાચું છે એટલે આપણે હાઉ લખીશું. 9. હાથીએ નાનિયાનો ભૂક્કો બોલાવી દીધો. આ વાક્ય ખોટું છે એટલે આપણે 2-2 લખીશું. 10. બકરો જંગલમાંથી જતો રહ્યો. આ વાક્ય સાચું છે એટલે આપણે હાઉ લખી અને સરસ રીતે પૂર્ણ કરીશું. આગળની પ્રવૃત્તિ શું કહે છે મિત્રો? બકરીના દુઃખી બચ્ચાએ ગર્જના કરી. એમ હું કહું તો તમને સાચું લાગે કે ખોટું? તો આપેલો શબ્દ કયા વાક્યમાં ખોટી રીતે વપરાયો છે તે શોધી તેની નીચે લીટી કરો તથા વાર્તામાં જ્યાં જ્યાં તે શબ્દ આવતો હોય ત્યાં તેની ફરતે તમારે ગો રાઉન્ડ કરવાનું છે. તો મિત્રો, આપણે અહીંયા જે વાક્યમાં શબ્દ ખોટી રીતે વપરાયો છે તેની નીચે લીટી કરવાની છે અને વાર્તામાં જ્યાં જ્યાં તે શબ્દો આવતા હોય તેની ફરતે તમારે ગોળ વર્તુળ કરવાનું છે. જોઈ લઈએ. પહેલો શબ્દ છે આજ્ઞા. તો અ વાક્ય છે, રાજાએ મંત્રીને આજ્ઞા કરી ચોર શોધી કાઢો. બ, શિક્ષકે શીતળને આજ્ઞા કરી કે તું બહુ મહેનતું છે. તો બીજા વાક્યમાં આજ્ઞા શબ્દનો ખોટી રીતે ઉપયોગ થયો છે તો આજ્ઞા શબ્દ નીચે આપણે લીટી કરીશું. બીજું છે અનાદર. તો અ, સચિન ક્યારે ગુરુની આજ્ઞાનો અનાદર કરતો નથી. બ, ભાઈ આવતા જ હેમંત ઊભો થઈ ગયો આમ તેણે ભાઈનો અનાદર કર્યો. તો આ બીજા વાક્યમાં અનાદર શબ્દનો ખોટી રીતે ઉપયોગ થયો છે તો આપણે અનાદર નીચે લીટી કરીશું. અને આ આજ્ઞા શબ્દ અને અનાદર શબ્દ પાઠમાં જ્યાં જ્યાં આવતા હોય તેની ફરતે તમારે ગોળ વર્તુળ કરવાનું છે અને આ પ્રવૃત્તિ સરસ રીતે પૂર્ણ કરવાની છે. આગળની પ્રવૃત્તિ શું કહે છે મિત્રો? આપેલા પ્રશ્નો માટેનો જવાબ કૌંસમાંથી શોધો. તમને જે તરત આવડી જાય એ ખાલી જગ્યા પહેલાં ભરી દો. શબ્દો આપેલા છે ચોખવટથી, જીવની જેમ, હતાશા, જનુની, ઉશ્કેરાઈને, હૃષ્ટપૃષ્ટ, ભૂખો બોલી જાય અને ખુશ ખુશાલ. તો મિત્રો, આપણે જોઈ લઈએ કે આ જવાબો કયા પ્રશ્નમાં લાગુ પડે છે. પહેલું છે, મમરાના લાડવા પર ધોકો મારીએ તો તેનું શું થાય? તો મિત્રો, આમાં જવાબ આવશે ભૂક્કો બોલી જાય. તો આપણે એ શબ્દ અહીંયા લખી અને પૂર્ણ કરીશું. 2. જો તમે દરરોજ દૂધ, લીલા શાકભાજી, ફળ વગેરે પૌષ્ટિક ખોરાક ખાઓ તો તમે કેવા થઈ જાઓ? તો હૃષ્ટપૃષ્ટ. તો આ હૃષ્ટપૃષ્ટ શબ્દ આપણે અહીંયા લખીશું. 3. બીજાને સમજાવવા માટે તમારે કેવી રીતે વાત કરવી જોઈએ? તો અહીંયા જવાબ આવશે ચોખવટથી આપણે વાત કરવી જોઈએ. તો આ ચોખવટથી જે શબ્દ છે તે આપણે અહીંયા લખી અને પૂર્ણ કરીશું. 4. જગને કેવી રીતે વાત કરી? 4. જગને કેવી રીતે વાત કરી જેથી મગન ડરી ગયો? તો ઉશ્કેરાઈને. તો આ ઉશ્કેરાઈને શબ્દ આપણે અહીંયા લખીશું. 5. તળસા કાગડાને કોઈ જગ્યાએથી પાણી ન મળ્યું તેથી તેને શું થયું? તો તેને હતાશા થઈ. તો જે આ હતાશા શબ્દ છે તે આપણે અહીંયા લખીશું અને પૂર્ણ કરીશું. 6. તમને સૌથી વધુ ગમતી વસ્તુ તમે કેવી રીતે સાચવો? જીવની જેમ. તો મિત્રો, આ જે જીવની જેમ શબ્દ છે તે આપણે અહીંયા લખી અને પૂર્ણ કરીશું. 7. પ્રવાસમાં જવાની મંજૂરી મળતા જુબેર કેવો દેખાતો હતો? તો ખુશ ખુશાલ. તો આ જે ખુશ ખુશાલ શબ્દ છે તે આપણે અહીંયા લખી અને સરસ રીતે પૂર્ણ કરીશું. 8. વાઘ કેવું પ્રાણી છે? તો અહીંયા જનુની જવાબ આપેલો જ છે. તો મિત્રો, આ રીતે તમારે સરસ રીતે લખી આ પ્રશ્નો આ જવાબ પૂર્ણ કરવાના છે. અરે જુઓ જુઓ, તમને ગીતડું ગવડાવવા હરણફાળ ભણતા હરણા આવી ગયા છે. ગીતડું ગાવા તૈયાર થઈ જાઓ, સુંદર વનમાં વસતા હરણા. તો મિત્રો, તમારે આ ગીતડું ગાવાનું છે. આગળની પ્રવૃત્તિ કહે છે, અવિભાજ્ય વાક્યો સાથે બ વિભાગના વાક્યોનો અર્થ બંધ બેસતો થાય તેનો ક્રમ ખાનામાં તમારે લખવાનો છે. પહેલું છે, મારી મમ્મી મને બહુ હેત કરે છે.
અને સામે હૃષ્ટપુષ્ટ ગલોડું જોઈ મને વહાલ ઉભરાયું. તો હેત અને વહાલ શબ્દ સમાનાર્થી છે, એટલે આપણે જે એક છે ત્યાં ખાનામાં એક લખીશું. બે, એકાએક ડાઘિયો કૂતરો સામે આવ્યો તો હું ચોંકી ગયો. તો આનો અર્થ સમાનતાવાળું, ટેબલનું ખાનું જોતા જ વંદો જોઈ મીના ચમકી ગઈ. તો ચમકી ગઈ અને ચોંકી ગયોના બંનેના અર્થ સરખા થાય છે, એથી બીજા ખાનામાં આપણે ત્રણ નંબર લખીશું. ત્રણ, ચકલીના માળાને ફેંકી દેતા મારો જીવ ચાલ્યો નહીં. તો બે નંબર, ઘરમાં સાપ નીકળ્યો પણ તેને મારી નાખવા મારું મન માન્યું નહીં. આ બે વાક્યોના અર્થ સરખા છે, માટે આપણે ત્રીજા ખાનામાં બે નંબર લખીશું. ચાર, દરિયાના મોજાના સપાટાથી તે તણાઈ ગયો. તો આમાં પાંચ નંબર જે છે, પવનના જોરદાર ધક્કાથી વડલો પડી ગયો. આ બંનેના અર્થ સમાન છે, માટે ચોથા ખાનામાં આપણે પાંચ નંબર લખીશું. પાંચ, બિલાડીઓને સામસામા ગુરકિયા કરતી જોઈ કૂતરું ત્યાંથી ભાગી ગયું. તો અહીંયા ચાર નંબર છે, ગુસ્સે થયેલા ભીમે જોરથી બૂમ પાડી તે સાથે જ રાક્ષસો છૂટ થઈ ગયા. આ બંનેના અર્થ સમાન છે, એટલે પાંચલા ખાનામાં આપણે ચાર લખી સરસ રીતે પૂર્ણ કરીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલી જ પ્રવૃત્તિઓ રાખીએ છીએ. આગળની પ્રવૃત્તિઓ જે છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. આશા રાખું છું કે જે ગીતડું છે અને જે વાર્તા છે, ઉપરાંત જે પ્રવૃત્તિઓની આપણે સમજ મેળવી તેમાં તમને સંપૂર્ણપણે સમજ પડી ગઈ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી કરીને મિત્રો ધોરણ ચાર વિષય કુહુ ગુજરાતીના આગળના પાઠના વિડીયો જ્યારે પણ આવે ત્યારે તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને હા મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારું નામ લખી હાજરી પુરાવવાનું ભૂલશો નહીં. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને વિડીયો જોતા રહો ગુરુજ્ઞાન ગુજરાતી સાથે. નમસ્કાર.